ओम नमो भगवते वासुदेवाय। वंदे हम श्री गुरु श्रीरूपं साग्रजातं रघुनाथमीतं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्री राधा कृष्ण पादान सगण विशाखान्वितास्य नमो विष्णुपादाय कृष्णाय भूतले भक्तिवेदान्त स्वामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पाश्चात् दिशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम हरे राम राम हरे कृष्ण। श्रील सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण सर्व भक्तों ने। हरे कृष्ण। तो आज આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો 15મો અધ્યાય, જેનું નામ છે પૂર્ણ પુરુષોત્તમ યોગ, સર્વોચ્ચ વ્યક્તિ યોગ, પુરુષોત્તમ યોગ તરીકે બી કહેવાય છે. આ અધ્યાય શરૂ કરતા પહેલા આપણે થોડી એક બે ચીજની કલ્પના કરી લઈએ, એટલે કે ટાઈપનું ઇમેજિનેશન કરવાનું છે આપણે. સૌપ્રથમ તો શું, જેમ કે આપણે લોકોમાંથી ઘણા લોકોએ એવું ઓલરેડી કરેલું હશે, મહેસૂસ બી કરેલું હશે, જેને આપણે મૃગજળ તરીકે ઓળખીએ છીએ. રણમાં આપણને મૃગજળ હોય, જેમ કે કોઈ આપણે રણની આપણે સફારીમાં ગયા હોય, સવારીમાં ગયા હોય, ઊંટ ઉપર આપણે રણ આખું ફરતા હોઈએ, ત્યારે જો તડકો ને પડતો હોય અને તડકામાં આપણને શું ઘણીવાર આપણને દૂરથી ઊંટ ઉપરથી બેઠા બેઠા દેખાય, જ્યાં તડકાનો સૂરજનો પ્રકાશ પડતો હોય કે ભાઈ ત્યાં નાનકડું પાણીનું ખાબોચિયું છે અથવા પાણીનું કોઈ તળાવ જેવું આપણને દેખાય. અને પછી જ્યારે પાસે જઈને આપણે જોઈએ ત્યારે આપણને કાંઈ એવું તળાવ કે પાણીને કોઈ દેખાય નહીં, એટલે કે આપણે એને પણ મૃગજળ તરીકે આપણે જાણીએ છીએ. એવી રીતે આપણે રણમાં આપણને આવો મૃગજળનો આપણને ખોટો આભાસ થાય કે આવું છે ત્યાં, પણ હકીકતમાં એ ત્યાં કાંઈ હોતું નથી. હવે એવી જ રીતે એક બીજી બી આપણે કલ્પના કરીએ, જેમ કે કોઈ એવું આપણે નોર્મલી જાણીએ છીએ કે વૃક્ષના બધાના મૂળિયા નીચે હોય અને મૂળિયાની પછી ઉપર વૃક્ષ બધું ઉગતું હોય, એમાં પછી એનું થડ થાય, થડમાંથી બધી ડાળીઓ થાય, ડાળીઓમાંથી એની પેટા ડાળીઓ થાય, પછી પાંદડા થાય, એવી રીતે બધું આખું વૃક્ષ ઉપર વધતું રહેતું હોય. પણ આપણે ક્યારે ઊંધું વૃક્ષની કલ્પના કરી હોય તો આપણે અહીંયા શું છે, એક ઊંધો વૃક્ષની કલ્પના કરવાની છે કે જેનું શું છે, મૂળિયા ઉપર છે અને એ વૃક્ષ છે ને એને ઉપરની તરફ બી વધે છે અને નીચેની તરફ બી વધે છે. એવી ટાઈપનું એક આપણે વૃક્ષની કલ્પના કરવાની છે કે જેના મૂળિયા ઉપર છે અને એ ઉપરની તરફ થોડું આસ્તે આસ્તે વધે છે, પણ વધારે ખરું એ નીચેની તરફ વધે છે. આપણે નીચેની તરફ એનું થડ, નીચેની તરફ ડાળીઓ, નીચેની તરફ પાંદડા ને બધું આપણે વધે છે. એવી રીતે એક આપણી કલ્પના કરવાની છે. હવે આવો વૃક્ષનો આપણે કલ્પના અથવા આવું વૃક્ષને આપણે ક્યાં જોઈ શકીએ? જેમ કે મૃગજળને તો આપણે જાણી લીધું કે આપણે રણમાં જઈએ ત્યારે આપણને એવો આભાસ થાય, અને એવો આભાસ આપણે જો હકીકતમાં જોવો બી હોય તો આપણે એવું જ રણમાં અને ડેઝર્ટમાં જઈએ, રણ ઉપર અને ઊંટ ઉપર સવારી કરતા હોય તો આપણને એવો આભાસ બી થઈ શકે. એટલે આપણને હા બરાબર છે, ખાલી વાંચેલું સાંભળેલું નથી, મને પણ એવો આભાસ થયો, મેં પણ એવું પાણીનું તળાવ અથવા સમજીને ઉગ્યો ત્યાં, પણ ત્યાં મને દેખાણું નહીં. તો હવે આવો જયારે ઊંધા વૃક્ષનો આપણે કલ્પના કરીએ તો એ પણ આપણને ક્યાં એવી રીતે દેખાય? તો હવે આપણે શું છે, માની લો આપણે નદી કિનારે ઉભા હોઈએ, જ્યાં નદી કિનારે એક ઝાડ હોય. હવે એ ઝાડને ટેકો દઈને આપણે માની લો ઉભા હોઈએ.
હવે ઈ ઝાડનું છે ને પ્રતિબિંબ પડતું હોય પાણીમાં, નદીના અથવા કોઈ તળાવના કિનારે કેમ ઊભા હોઈએ આપણે અને એકદમ કિનારે ઝાડ અડેલું હોય, તો એનું છે ને પાણી જો ચોખ્ખું ને બધું હોય તો એ ઝાડનું આખું પ્રતિબિંબ પડે એ પાણીમાં, અને એ પાણીમાં જ્યારે પ્રતિબિંબ પડે અથવા તો રિફ્લેક્શન પડે ત્યારે આપણને એ ઝાડ છે ને આખું ઉલટું એમાં દેખાય. એટલે કે આપણને એમાં દેખાય કે એના મૂળિયા ઉપર છે અને નીચેની તરફની બધું ઝાડ છે. એવી ટાઈપનો આપણે આભાસ આપણે કલ્પના કરી શકીએ. જે પ્રમાણે આપણે કલ્પના કરેલું હોય એવી ટાઈપનું આપણે એકચ્યુઅલમાં આ રીતે બી આપણે જોઈ શકીએ અથવા અનુભવી થઈ શકીએ આપણે. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક કલ્પના કરવાનું કહે છે. એટલે પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ અધ્યાય અર્જુનના કોઈ પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એમ કહેવાય છે કે, એટલે હકીકતમાં નથી એવું, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે, જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે, અને તેના પાંદડા વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એક ટાઈપનું આપણને કલ્પ વૃક્ષ, અશ્વત્થ વૃક્ષ આપણને કલ્પવાનું કહે છે, અને એ કલ્પીને આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એના મૂળિયા ઉપરની તરફ બી વધે છે અને નીચેની તરફ બી વધે છે, અને એની શાખાઓ અને પાંદડાઓ જે બધા જે છે એ વેદ મંત્રો તરીકે સાથે એને સંકલિત છે, એટલે સંબોધિત કરે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે આ વૃક્ષને જાણી જાય છે એ બધા વેદોનો બી જ્ઞાતા થઈ જાય છે, એ રીતે આપણને કહે છે. તો હવે આપણે જોઈએ કે વૃક્ષને આપણે સમજવાનું કેવી રીતે. આપણે જોઈએ હવે ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે કહે છે તો એ જ આપણે જે કલ્પના કરીએ, માની લો આપણે અહીંયા આ નદી છે અથવા કોઈક એવો પાણીનું આપણે મોટું આપણે સમૂહ છે, અને અહીંયા આપણે કિનારે આપણે ખાબોચિયાના પાસે પાણીના સમૂહ પાસે આપણે એ વૃક્ષના કિનારે આપણે ઊભા છીએ અને કિનારે વૃક્ષ બી છે. હવે આ વૃક્ષનું શું અહીંયા રિફ્લેક્શન પડતું હોય અહીંયા, એટલે કે એ આપણને પાણીમાં આપણને ઉલટું આપણને દેખાય, અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એના મૂળિયા ઉપર અને નીચેની તરફ વધે છે, અને આ જે બધા પાંદડાઓ ને બધા જે છે એને વેદોની સાથે ભગવાન શ્રી કૃષ્ણ સંબોધેલા છે. અને આ રીતે જો આપણે કે પાંદડાને બધાને જો જાણી લઈએ, જે આ બધી આખી સૃષ્ટિને બધું બનેલું છે એને આપણે સરખી રીતે જાણીએ તો આપણે વેદોના પણ જાણકાર થઈ જઈએ. એ રીતે આપણને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. હવે હજી ઓર સરસ રીતે આપણે સમજીએ. હવે આ પિક્ચર આપણને ઓર સરસ રીતે ક્લિયર કરશે. જેમ કે આપણે પેલા ખાલી એકદમ આખો સિનેરિયો જોઈ લીધો આપણે ઓવરઓલ જોતા હોઈએ એવી રીતે. હવે પર્ટિક્યુલર ખાલી આપણે ઝૂમ કરીને અને મેગ્નિફાય કરીને જોઈએ ને તો આ જેમ કે આખું માની લો પાણીનો સમૂહ છે, એના કિનારે આ ઉજાડ છે અને એનું પ્રતિબિંબ અહીંયા પડે છે, કે જેથી કરીને એક્ઝેક્ટલી આપણને એ ઉલટું દેખાય છે. હવે આ જે ઉલટું દેખાય છે એને ભગવાન શ્રી કૃષ્ણે બધું વર્ણવેલું છે કે એના પાંદડા ને બધું વેદો છે. હવે આની સાથે આપણે આપણી કમ્પેરિઝન કરીએ. આપણું ઉદ્ગમ સ્થાન આપણે જાણી ગયા છે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણા બધાનો આપણો સ્ત્રોત છે, બીજ પ્રદાતા પિતા છે. એટલે કે આપણે ઉપરથી અહીંયા નીચે આપણે ઊંધે માટે લટકેલા છે. આપણે શું, આપણી હાલત આના જેવી છે અત્યારે. જેમ આપણે માની લો ઉપરથી આવ્યા હોઈએ અને અહીંયા નીચે આપણે એક ડાળમાં આપણે અટકાઈ ગયા છે, અને આ ભૌતિક દુનિયાની સાથે આપણે સંકળાઈ ગયા છે ને એની સાથે સંઘર્ષ કરીને આપણે આપણું જીવન નહીં વિતાવીએ છીએ. તો આ રીતે આપણે આપણી કલ્પના આમ કરવાની છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ જે આગળને શું કહે છે, આપણે શું કરવાનું છે, આપણે આ જે ભવસાગર વચ્ચે જે આપણે જોયું ને પાણીનું ખાબોચિયું જેમાં આપણને ઉલટું સાગર દેખાય છે, આપણે આપણા ભવસાગરને આપણે પાર કરવાનો છે. અને જેમ આપણે ઊંધા માથે લટકીએ એટલે કે ઉપરથી આવ્યા છે ત્યાં આપણે પાછું જવાનું છે આપણે. એટલે કે આ એક માની લો ભવરૂપી સાગર છે આપણે, જેને આપણે પાર કરી અને આપણું જે સનાતન ધામ છે, ભગવાનનું ધામ છે, ત્યાં આપણે પહોંચવાનું છે. એ આપણા જીવનનું લક્ષ્ય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સંક્ષિપ્તમાં આપણને આ અધ્યાયમાં સમજાવવાની આપણને કોશિશ કરશે. તો હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આગળ શું છે. બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ વૃક્ષની શાખાઓ નીચે અને ઉપરની તરફ વિસ્તરે છે, બરોબર. ભૌતિક પ્રકૃતિના 3 પ્રકારના ગુણો દ્વારા પોષણ પામે છે. એટલે હવે ડેફિનેટલી આવું જો કોઈ વૃક્ષ હોય તો વૃક્ષને બી પોષણ જોવે. પોષણ શેમાંથી મેળવે, તો કે જમીનમાંથી બધા ખાધની બધું મેળવે, પાણી મેળવે, એમાંથી સૂર્યનો પ્રકાશ આવે, અને એ પ્રમાણે વૃક્ષ આસ્તે આસ્તે ઉગે. તો હવે જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કીધું કે આ એક ટાઈપનું ઉલટું વૃક્ષ છે, તો એ ઉલટા વૃક્ષને બી તો ભરણ પોષણ જોવે.
એ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ આ ભૌતિક પ્રકૃતિના 3 જે ગુણો છે એના દ્વારા એ ભરણ પોષણ પામે છે અને એ પ્રકૃતિ કન્ટિન્યુઅસલી પરિવર્તનશીલ છે અને કન્ટિન્યુઅસલી આગળ વધતી જાય છે એ રીતે આપણને અહીંયા સમજાવે છે. કારણ કે ત્રિગુણી માયા આપણે ગયા અધ્યાયમાં 14મા અધ્યાયમાં જોડી ગયા, સરસ રીતે સમજી ગયા કે 3 પ્રકારના ગુણો હોય છે, સતોગુણ, રજોગુણ, તમોગુણ, જે ભગવાન શ્રી કૃષ્ણે જ આ ભૌતિક દુનિયામાં ઇમ્પ્લાન્ટ કરેલી છે અને એ રીતે અલગ અલગ બધાના ગુણો પ્રમાણે બધા માનવીઓને બધાનું હોય છે. તો આ જે ભૌતિક પ્રકૃતિમાં જે ભગવાને 3 ગુણોનું જે નિરૂપણ કરેલું છે એના દ્વારા આ ભૌતિક પ્રકૃતિનું પોષણ થાય છે અને ભૌતિક પ્રકૃતિ બી કન્ટિન્યુઅસલી પરિવર્તનશીલ અને એક્સપાન્ડિંગ અથવા તો કન્ટિન્યુઅસલી વૈધે રાખે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. હવે જેમાં ભૌતિક પ્રકૃતિમાં જેમ બધા ઝાડ પાનના બધી ડાળીઓ, પેટા ડાળીઓ ને બધું હોય, તો આપણે બી ભૌતિક પ્રકૃતિમાં બધું આ સૃષ્ટિમાં કેટલી બધી નવી નવી બધી ચીજો આપણને દેખાય છે. ક્યારેક આ ચીજ દેખાણી, ક્યારેક ઓલી ચીજ જગ્યા દેખાણી, ક્યારેક આ વસ્તુ દેખાણી, ક્યારેક ઓલો માણસ દેખાણો, ક્યારેક આ નવી ચીજ ઉદ્ભવી, ક્યારેક ઓલી નવી ચીજ ઉદ્ભવી, કાંઈક ને કાંઈક નવી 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 બધી ચીજો આવતી જ રહેતી હોય છે. અને એ બધી શું છે આપણા ઇન્દ્રિયોને આપણને એટ્રેક્ટ કરે છે, એટલે કે મોહિત કરે છે, આકર્ષે છે. આમ મેળવી લો, ઓલું મેળવી લો, આને મળી લો, ઓલાને મળી લો, અહીંયા વહી જાઓ, વહાં વહી જાઓ. એટલે કે આવી રીતે આપણે એના તરફથી આકર્ષાઈએ છીએ, મોહિત થઈએ છીએ. અને એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ ડાળખીઓ બધા ઇન્દ્રિયોના વિષયો છે અને એ પણ કન્ટિન્યુઅસલી પાછી ફેલાતી જ જાય છે, ફેલાતી જ જાય છે, ફેલાતી જ જાય છે. એવી જ રીતે આપણી ઈચ્છાઓ પણ કન્ટિન્યુઅસલી કોઈ દી નાશ પામતી નથી. કન્ટિન્યુઅસ આજે એક ઈચ્છા પૂરી કરી, ત્યાં પછી બીજી ઈચ્છા પૂરી કરી, ત્યાં પછી ત્રીજી ઈચ્છા. એવી રીતે આપણી ઈચ્છાઓ બી આગળ વધતી જાય છે. પછી કે છે આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. હવે આ નીચે જવાનો મિનિંગ શું? માની લો આપણે ઉપરથી આપણે વૃક્ષને તો એ પ્રમાણે સમજી ગયા કે આપણા બધાના મૂળિયા ઉપર છે. અહીંયા સુધી આપણે સમજી ગયા, ભૌતિક પ્રકૃતિ સુધી સમજી ગયા, પણ હજી ભગવાન શ્રી કૃષ્ણ શું કે છે? મૂળિયા નીચે પણ જાય છે, એટલે કે હજી અંડરગ્રાઉન્ડ બી જાય છે આના. એ પણ તો હવે એ કેવી રીતે એ આપણે સમજીએ. એના માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. એટલે કે જે નીચેના જે મૂળિયા જે છે એ આપણે જે બધા શું છે, આપણે જે સકામ કર્મો ઈચ્છા દ્વારા જે બધા કામ ને પ્રવૃત્તિ બધું કરીએ છીએ આપણે, એનાથી આપણા બધા કર્મોની પ્રમાણે બંધાઈ જઈએ છીએ અને આપણે ફરીથી પાછા આ જ મૃત્યુ લોકમાં આપણા આવતા રહીએ છીએ. અને સાથે સાથે નીચે જવાનો મતલબ હજી બીજો શું છે કે માની લો આપણા એવા કોઈ વિકર્મ ને બધા હોય, તો એ વિકર્મની ગતિને કારણે શું આપણે નીચે બી જઈએ, એટલે કે આપણે આત્માનું અધોપતિત થાય અથવા તો અધોગતિ થાય અને આપણે હોઈ શકે નીચલી યોનિમાં જન્મીએ અથવા તો આપણે નીચે પાતાળ લોકમાં ને એમાં બધામાં બી આપણે હોઈ શકે જઈ શકીએ છીએ. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એનો બે ચીજ સમજાવે છે કે આ વૃક્ષના મૂળ જે નીચે પ્રમાણે જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મથી બંધાયેલા છે. એટલે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કમ્પ્લીટ અહીંયા જે વૃક્ષનું જે કલ્પના કરવાની કીધી એને સરસ રીતે વિસ્તરેલું કે જેની ડાળખીઓ શું છે તો કે ઇન્દ્રિયના વિષયો છે અને એનું ભરણ પોષણ ભૌતિક પ્રકૃતિમાં ત્રિગુણી માયાથી થાય છે અને જે એના શાખાઓને બધી જે નીચે જાય છે એ આપણા બધા એવા કોઈ કર્મના કારણે આપણી એવી ગતિ થાય છે, તો આપણે એ પ્રમાણે હોઈ શકે આપણી અધોગતિ બી આપણે આપણા સકામ કર્મોને એના જ કારણે આપણે નોતરીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. હવે ત્રીજા અને ચોથા શ્લોકમાં આનું સોલ્યુશન શું ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે. તો આમાંથી બહાર કેવી રીતે નીકળવું અથવા આનું સોલ્યુશન રૂપે આપણે શું કરવું જોઈએ? તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. બરોબર છે, આવું કોઈ ઊંધા મૂળ વાળું વૃક્ષ આપણે એકચ્યુઅલમાં છે નહીં, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પાછું ક્લિયર કરે છે કે વાસ્તવિક સ્વરૂપની જગતમાં આપણે કરી શકાતી નથી. પછી આગળ કહે છે કોઈ પણ એ સમજી શકાતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. એટલે કે આ જે આખી ભૌતિક પ્રકૃતિ ને બધું જે આપણને દેખાય છે આપણી સામે અત્યારે, આપણે ક્યાંય આપણને એમ લાગે કે અહીંયાથી આ ભૌતિક પ્રકૃતિ શરૂ થાય છે, આ એનું મિડલ છે, આ એનું એન્ડ છે, એવું કોઈ ચીજ આપણને દેખાતું નથી. કન્ટિન્યુઅસલી એક્સપાન્ડિંગ એક્સપાન્ડિંગ અને એક્સપાન્ડિંગ જ છે, આપણે એ રીતે કહીએ. અને એનો સાથે સાથે આપણને આધાર ક્યાં છે એ પણ આપણને દેખાય છે. આજે જેમ કે પૃથ્વીનો ગોળો જે છે આખા બ્રહ્માંડમાં એના મેળે ગોળો ફરે છે, તો એ શેના આધારે ગોળો ફરે છે એ પણ આપણને ક્યાંય ખબર નથી પડતી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એનો આદિ અંત અને શરૂઆત બી ક્યાંય છે નહીં અને એનો આધાર ક્યાં છે એ પણ કોઈને સમજાતું નથી. પરંતુ મનુષ્ય આ સુદર મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે નિશ્ચિત પૂર્વક કાપી નાખવું જોઈએ.
એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એનું હવે અહીંયા સોલ્યુશન આપે છે કે શું કરવું જોઈએ કે ભાઈ આ જે આપણે ઇન્દ્રિયોના જે બધા વિષયો છે ભગવાન શ્રી કૃષ્ણએ કીધા એના એટલે કેટલું ઝાડ જે છે એટલું મજબૂત છે, કારણ કે અનાદિકાળથી ચાલ્યું આવે છે. તો વિચારો આજે કોઈ પણ ઝાડ આપણે જોઈએ છીએ તો 2, 5, 10, 20, 50, 100 વર્ષ જૂનું બી આપણે ઝાડ જોયું હોય, માની લો કોઈ એવા બોટાનિકલ ગાર્ડનમાં કે એમાં ગયા હોય ત્યાં હિસ્ટ્રી રૂપે આપણે કદાચ 200-300 વર્ષ જૂનું બી ગાર્ડન હોય કે આપણે ખ્યાલ છે કે આપણે કરકલતામાં એક બોટાનિકલ ગાર્ડન હતું, ત્યાં એક બનિયાન ટ્રી છે, કેટલા વર્ષો ને વર્ષો જૂનું બનિયાન ટ્રી છે આપણે કહેવાય છે. તો એના બી મૂળ ને બધા કેટલા દ્રઢ હોય. તો આ રીતે જયારે આ ભૌતિક પ્રકૃતિ ને બધું જે છે, જે ભગવાન શ્રી કૃષ્ણ એક વૃક્ષની સાથે કમ્પેરિઝન કરે છે, એ તો અનાદિકાળથી ચાલી આવે છે, તો એ કેટલી મજબૂત હશે. એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સુદઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્ર વડે, એટલે કે એક ઝાટકે છે ને આપણે કાપવાનું છે. અહીંયા જેમ આપની સમક્ષ ફોટો છે, આપણે આવી કોઈક અત્યારે શું છે એવા કોઈ શસ્ત્રો ને બધા આવી ગયા છે, ગમે તેટલું મજબૂત ઝાડ ને બધું હોય એના પર આખી ઓલી ચલાવે આરી ટાઈપનું કોઈક હોય મશીન નહીં આવે કે જેથી કરીને આખું ઝાડ કપાઈ જાય. તો આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ સમજાવે છે કે વિરક્તિના શસ્ત્ર વડે, વિરક્તિ એટલે શું, એટલે કે આપણે બધી ઇન્દ્રિયોના આપણા જે ઇન્દ્રિયોના વિષયો જે છે એનાથી આપણે અળગું થવાનું છે, એનાથી આપણે અલગ થઈને આપણે એને આ જે શસ્ત્ર છે એ શસ્ત્ર વડે આપણે આ ભૌતિક પ્રકૃતિને આપણે ઓળંગવાની છે અથવા એને પાર કરવાની છે, એ રીતે આપણને અહીંયા સમજાવે છે. કારણ કે આપણા જે વિરક્તિનું જે શસ્ત્ર છે, એટલે કે ભૌતિક ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયોથી જો આપણે અલગ કરીએ આપણે અને એના એ શસ્ત્ર રૂપે આપણે આનાથી આપણે વિખૂટા પડીએ ત્યારે જઈને આપણું એ આપણે કહીએ કે ભૌતિક પ્રકૃતિના જેટલા મોહ માયા અને આકર્ષણ છે એનાથી આપણે જુદા થયા. હવે આના સંદર્ભમાં બી એક આપણે છે ને નાનકડું કહું કે ભાઈ મહાત્મા ગાંધીજીએ ભગવદ્ ગીતા ઉપર સરસ મજાનું ભાષ્ય લખેલું છે. તો એમનું એક ભાષ્ય છે અનાસક્તિ યોગ કરીને, એમનું જે નામ છે ભાષ્યનું, એમાં છે ને એમણે કીધેલું છે કે ભાઈ માની લો આખી ભગવદ્ ગીતાને આપણે એક શબ્દમાં વર્ણવી હોય તો એ કયો વર્ણવો, તો એ વર્ણ એમણે કીધેલું છે એ શબ્દ છે અસંગ. અસંગ શેનાથી કેળવવાનો છે, તો કે ભાઈ આપણા ઇન્દ્રિયો અને ઇન્દ્રિયના વિષયોથી આપણે અસંગ કેળવવાનો છે, એ રીતે એ ભાષ્યમાં વર્ણવેલું છે. તો આપણે અહીંયા પણ મોરલેસ આપણને ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે કે આ સુદઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્ર વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. પછી આપણને ચોથા શ્લોકમાં કહે છે કે ત્યાર પછી, એટલે કાપીને પછી કરવાનું શું આપણે, ત્યાર પછી એ તેણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહેશે નહીં, અને ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે તેમજ વિસ્તાર પણ થાય છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બે ચીજ ક્લિયર કરે છે. એક તો શું છે કે ભાઈ માની લો ભૌતિક દુનિયાથી બધો આપણે ઇન્દ્રિયોને ઇન્દ્રિયોના વિષયોને બધા ઉપર આપણે કાબુ મેળવી લીધો, એનાથી આપણે અળગા થઈ ગયા, એ શસ્ત્ર વડે આપણે એને કાપી બી નાખ્યું. પછી શું કરવાનું, તો કે ભાઈ એવી જગ્યા આપણે ગોતવાની છે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણા જીવનનું લક્ષ્ય બતાવે છે કે જ્યાં જઈને ફરીથી પાછું અહીંયા આવવું પડે નહીં. અને સાથે સાથે આપણને ભગવાન શ્રી કૃષ્ણ એ પણ કહે છે કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે અને વિસ્તાર પણ થાય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સાથે સાથે એ બી સમજાવી દે છે કે આ જે ભૌતિક દુનિયા જે છે અથવા તો આ જે બધી પ્રકૃતિ છે એ બધું એમના થકી આપણે નીકળેલું છે, એટલે કે જેમનાથી અનાદિકાળ દરેક વસ્તુનો આરંભ થાય છે અને વિસ્તાર પણ થાય છે, જેમાં પ્રકૃતિ કન્ટિન્યુઅસલી એક્સપાન્ડિંગ છે અને એવર ગ્રોઈંગ છે અને કન્ટિન્યુઅસલી ચેન્જેબલ છે, એવી રીતે. તો આ બે ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ ચોથા શ્લોકમાંથી ક્લિયર કરે છે. એટલે પ્રથમ ચીજ છે આપણા જીવનનું લક્ષ્ય શું છે, તો કે ભાઈ આપણે ભગવાનના આપણા સનાતન ધામમાં પહોંચવાનું, એવી જગ્યાને આપણે શોધવાની છે, એને પ્રાપ્તિ કરવા માટે આપણે પ્રયત્ન કરવાના છે અને ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લેવાની છે. અને બીજી ચીજ આપણને ખબર પડે છે અહીંયાથી કે આ જે ભૌતિક પ્રકૃતિનો બધાનો, જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને કે કોઈ જાણતું નથી કે જેનો આદિ અંત ક્યાં છે અને આધાર ક્યાં છે, તો અહીંયા એનો જવાબ રૂપે બી આપણને કહી દે છે કે એ બધું એમના થકી જેનો આરંભ થયેલો છે અને વિસ્તાર પણ થાય છે અને એ જ એમના ધારણ કરતા બી છે. તો આ બે ચીજ આપણને અહીંયાથી આ શ્લોકમાંથી ક્લિયર થાય છે. હવે માની લો આપણે જે ધામમાં જવાનું છે એ ધામ વિશે બી આપણે થોડી ઘણી શું કરીએ, આપણે ઇન્ફોર્મેશન લઈએ કે માની લો પેલા આપણે જે અહીંયા ભૌતિક દુનિયામાં રહીએ છીએ, હવે આનાથી આપણે અસંગ કેળવીને આપણે ભગવાનના ધામમાં જવાનું છે. તો હવે ઈ ધામ કેવું છે, આપણે જેમ ક્યારે બી આપણે નવું ઘર કે ક્યાંક લઈએ તો આપણે શું બધા નવા ઘરની આપણે બધી આજુબાજુમાં બધું આપણે શોધખોળ કરીએ કે માર્કેટ કેટલી દૂર છે, આજુબાજુમાં એ જગ્યામાં લઈએ તો એ બધા પાડોશ કેવા છે, આજુબાજુનું એરિયામાં બધા માણસો કોણ કોણ રહે છે, સ્કૂલ કેટલી દૂર છે, મારી ઓફિસ કેટલી
કેટલી દૂર છે, શોપિંગ મોલ કેટલો દૂર છે, એન્ટરટેનમેન્ટ સિનેમા હોલ કેટલું દૂર છે, નજીકમાં કોઈ આ બધી સગવડો બધી છે કે નહીં, મંદિર છે કે નહીં, હવેલી છે કે નહીં, આ બધું ચીજ આપણે જોઈએ કે નહીં. એટલે કે બધું આપણે રિસર્ચ કરીએ. તો હવે આપણે બી જ્યારે ઈ ધામમાં પહોંચવાનું જે છે, સનાતન ધામમાં પહોંચવાનું છે, તો ત્યાં પણ આપણને શું શું ચીજ મળવાની છે એ બધું આપણે જોઈએ. તો અહીં આપણે એક કમ્પેરિઝન રૂપે આપેલું છે કે ભાઈ આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક જગતને આપણે કમ્પેર છે. તો શું પ્રથમ કે ભાઈ આધ્યાત્મિક વિશ્વ શું છે, કાયમી છે, એટલે કે પરમાનન્ટ છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા અધ્યાયમાં બી સમજાવી લીધું કે આ ભૌતિક પ્રકૃતિનો વિનાશ થશે, પ્રલય થશે અને પુનઃસર્જન થશે, અને એના ઉપરનું જે પરમધામ જે છે, જે સનાતન છે, જેનો ક્યારેય વિનાશ થશે નહીં, એ રીતે એટલે કે કાયમી છે, પરમાનન્ટ છે. અને એના અગેન્સ્ટમાં ભૌતિક દુનિયા જે છે એ વાસ્તવિક છે, આપણને દેખાય છે, કારણ કે આધ્યાત્મિક દુનિયા આપણને દેખાતી નથી, એ અવ્યક્ત રૂપમાં છે. અને ભૌતિક દુનિયા આપણને દેખાય છે, પરંતુ એ અસ્થાયી છે, એટલે કે ટેમ્પરરી છે, એનો પણ નાશ થવાનો છે. બીજું, આધ્યાત્મિક વિશ્વમાં શું છે, આપણને સાચો પ્રેમ મળશે, એટલે કે એમાં ભગવાન અને એના ભક્ત વચ્ચેનો સાચો પ્રેમ હોય છે આપણે. અને અહીંયા ભૌતિક જગતમાં શું છે, આપણે ખાલી વાસના હોય છે, આપણે ખાલી એને પ્રેમના નામે કહીએ છીએ, પણ એ આપણે કહીએ ને સો કોલ્ડ પ્રેમ હોય છે. જેવો માણસ જાય અથવા તો એની સાથે મતલબ પૂરો થઈ જાય અથવા તો એનું કામ પૂરું થઈ જાય, પછી આપણને કઈ એટલું રહેતો નથી પ્રેમ આપણને. આના સંદર્ભમાં બી છે ને આપણને એક નાનકડો સ્ટોરી કહું, આપણને થોડી કદાચ ગમશે, આપણને થોડુંક આમ અધ્યાય થોડોક આપણે બહુ સરસ છે, ભલે નાનો અધ્યાય છે, ફક્ત 20 શ્લોક છે, પણ થોડોક અલગ અલગ 2-3 ચીજ બધી ભગવાન શ્રી કૃષ્ણ આમાં આપણને સમજાવશે. તો હવે આપણે એક દાખલો લઈએ, સ્ટોરી લઈએ. માની લો એક આપણે છોકરો હતો અને છોકરી હતી, એ લોકોના વિવાહ થવાના છે અને હજી સુધી વિવાહ થયા નથી, અને એ લોકો પાર્કમાં જાય છે ફરવા. હવે વિવાહ થવાના હતા, નક્કી થઈ ગયું હતું બધું, એટલે એકબીજાનો હાથ પકડીને એ લોકો પાર્કમાં ચાલે છે આગળ. હવે ચાલતા ચાલતા શું છે, એક છોકરાને એ પાર્કમાં સામે એક કાંટો દેખાય છે, એટલે છોકરો શું કરે છે, ઓલીને કહે છે ઊભી રહે હમણાં, પોતે આગળ જાય છે, કાંટો કાઢે છે, સાઈડ મૂકે છે, અને પછી ફરીથી કહે છે ચાલ હવે આપણે ચાલીએ. બરોબર થઈ ગયું. હવે વિવાહ થઈ ગયા બંનેના. વિવાહ થઈ ગયા ના 1-2 વર્ષ થયા, પાછા એ લોકો પાર્કમાં ફરવા આવે છે. પાછા પાર્કમાં ફરવા આવે છે ત્યારે પાછો ઓલો હસબન્ડ જે છે એ કાંટો જોવે છે, એટલે એ શું કહે છે કે ખ્યાલ રાખજે સામે કાંટો છે, એ પ્રમાણે એને કહીને સૂચવે છે. એટલે કે વાઈફ બરાબર ઠીક છે, ઓકે, સાઈડ થી કરીને પછી બંને પાછા વયા જાય છે. અને હવે જરાક બંને એકબીજાના ડિસ્ટન્સ થી ચાલે છે. પેલા હાથમાં હાથ નાખીને ચાલતા હતા, હવે હસબન્ડ આગળ ચાલે છે, વાઈફ એને ફોલો કરે છે, એવી રીતે. હવે માની લો થોડો ઘણો ઓર સમય થઈ ગયો, 20-25 વર્ષ થઈ ગયા લગ્નને, અને પછી પાછા એકવાર એ લોકો ઈ પાર્કમાં ફરવા આવે છે. ત્યારે પણ પાછું શું હોય છે કે ભાઈ હલો હસબન્ડ કાંટો જોવે છે, ત્યારે હસબન્ડ કાંઈ બોલતો નથી, અને એ પ્રમાણે પોતે આગળ ચાલતો હોય છે અને આગળ નીકળી જાય છે. અને પાછળ જેવી વાઈફ આવે છે ને કાંટો ખૂંચી છે, એટલે તરત આઉચ કરીને આમ ચિલ્લાય છે. એટલે હવે તરત ઓલો શું કહે છે, જોતી નથી, ખ્યાલ નથી આવતો, કાંટો હોય કે ન હોય, પાર્કમાં તો કાંટો હોય છે ને, ધ્યાન જોઈને નથી ચલાતું. એટલે આવી ટાઈપનું, એટલે કે શું સમય સમય પ્રમાણે શું છે એટીટ્યુડ અને વર્તન ને બધું ચાલતું હોય અને ચેન્જ થતું રહે છે. અને પછી ઘણી વાર તો માણસ વયું જાય, થોડા વખત પાછી હોય પછી પાછું એ બી ભૂલાઈ જવાય. અને ઘણી વાર તો આજે આપણે જોઈએ છીએ કે આપણા પેલા શું 2-3 જનરેશન સુધી બધાના લોકોના ફોટા રહેતા, આજે તો 1 કે 2 જનરેશનના બી આપણે ફોટા રહેતા નથી. એટલે કે એવો કોઈ પ્રેમ કે આપણે કહીએ ને કે કઈ સો કોલ્ડ જેવું નામનો પ્રેમ છે, બધું આપણે વાસના જેવું જ છે, આપણે એ સમજી શકીએ છીએ આપણે. ત્યારે પછી આપણે શું છે આધ્યાત્મિક વિશ્વમાં આપણને સાચું સુખ મળે છે, કારણ કે સાચો પ્રેમ હોય તો ડેફિનેટલી સાચું સુખ હોય. અને જ્યારે ભૌતિક દુનિયામાં આપણે જાણી ગયા છે કે આપણે જે કાંઈ પણ આપણા ઇન્દ્રિય વિષયોને આપણે તૃપ્ત કરીએ છીએ, બધા સુખ જે છે એ ટેમ્પરરી છે, કામચલાઉ છે. થોડુંક સુખ મળ્યું ન મળ્યું ત્યાં પછી એ જ ચીજથી આપણને એ દુઃખનું કારણ બની જાય છે, અને પછી આપણને અફસોસ થાય છે કે શું કામે આમ કર્યું એમ કર્યું બધું એવી રીતે. અને ડેફિનેટલી જે સંબંધો હોય છે, જ્યાં પ્રેમ સાચો ન હોય, સુખ બી સાચું ન હોય, ત્યાં સંબંધો બી આપણે કહીએ ને ખાલી કામ ચલાવ સંબંધ હોય છે. કામ થયું બસ પતી ગયું. પછી તો શું ઘણા વખત પછી આપણા મોબાઈલમાંથી નંબર એ હટી જાય ને આ બધા હટી જાય, ક્યારે કોઈક એવો ભૂલો ભટકો મળી જાય, ઓ મેં હમણાં મોબાઈલ જેના ચેન્જ કર્યો ને, મારો સોફ્ટવેર પ્રોબ્લેમ છે તો આ પ્રોબ્લેમ છે, તો તારો કોન્ટેક્ટ વયો ગયો છે, મને કહેજે તો તારો નંબર શું છે. એ રીતે પછી આપણે એને એ આપણને કે પૂછે ને કે ભાઈ મારો નંબર છે ને તારી પાસે, ત્યારે આપણે આવું કઈ એક્સક્યુઝ ને બધું આપતા હોય છે, કારણ કે કામ બામ પડતું ન હોય, કઈ હોય નહીં, મતલબ બધું આઉટ ઓફ સાઇટ આઉટ ઓફ માઇન્ડ એવું બધું થઈ જાય.
પછી જ્યાં સાચો પ્રેમ હોય, સાચો સુખ હોય અને સાચા જો સંબંધ હોય તો ડેફિનેટલી ત્યાં કોઈ ઉદાસ રહેતું નથી. બધા એકદમ આનંદિત જ હોય છે. અને એ ભૌતિક દુનિયામાં આપણે જાણીએ છીએ કે આપણને કોઈ દી આપણે કહે ને પરમાનન્ટ હેપીનેસ અને પરમાનન્ટ સુખ જેવું ક્યાંય દેખાતું જ નથી. એટલે આપણે કન્ટિન્યુઅસલી આપણે કે ને ઉદાસીમાં જીવતા હોઈએ. કોઈ આપણને પૂછે ને કેમ ચાલે છે, હા ઠીક છે ચાલે છે, ના ઠંડુ ગરમ ચાલે છે, નરમ ગરમ ચાલે છે, બસ આવી જ રીતે આપણો એટીટ્યુડ ટાઈપ ને બધું હોય છે. અને આધ્યાત્મિક વિશ્વમાં શું છે, 4 વાસ્તવિક સમસ્યાઓ ગેરહાજર છે, જે આપણે ભૌતિક જગતમાં છે. 4 વાસ્તવિક સમસ્યાઓ કઈ? તો કે ભાઈ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. આ ટાઈપના જે 4 પ્રોબ્લેમ્સ છે એ ત્યાં કોઈ એવા પ્રોબ્લેમ હોતા નથી, કારણ કે ત્યાં ગયા પછી આપણે પાછું આવવાનું જ નથી. અને પાછું નથી આવવાનું તો પછી આપણે મરવાનું નથી તો બીમારી બધું કઈ હોતું નથી. જે આ ભૌતિક દુનિયામાં આપણે કન્ટિન્યુઅસલી એનો સામનો કરી જ રાખવો પડે છે. આ રીતે આપણે જોઈએ કે ભાઈ 2 ધામ વચ્ચેના કમ્પેરિઝન આપણે જોયું. હવે ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકમાં આપણને કહે છે, જે મનુષ્ય મિથ્યા પ્રતિષ્ઠા એટલે કે આપણો ફોલ્સ ઈગો, ફોલ્સ પ્રેસ્ટીજ ને બધું જે હોય છે, મોહ તથા કુસંગથી રહિત છે, એટલે કે આ ત્રણેય ચીજથી ઉપર છે, જેઓ શાશ્વત તત્વને જાણે છે. શાશ્વત તત્વ એટલે કે આત્મજ્ઞાનની છે. જેઓ દુન્વય કામ વાસનાથી નિવૃત્ત થઈ ગયેલા છે, એટલે કે આ બધું આપણે એનાથી જાતીય સંબંધ ને આ બધું એનાથી આપણે નિવૃત્ત થઈ ગયા છે. ઇન્દ્રિય વિષયોમાં એટલો બધો કઈ રસ છે નહીં. જેઓ સુખ દુઃખના દ્વંદ્વથી મુક્ત થયેલા છે અને જેઓ મોહ રહિત થઈને પરમેશ્વરને શરણાગત કેવી રીતે થવું તે જાણે છે, તેઓ શાશ્વત પમને પામે છે. એટલે કે ઇનડાયરેક્ટલી અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે ને આપણને એલિજિબિલિટી કન્ડિશન દેખાડે છે કે જો આ બધી કન્ડિશન કેળવેલી હોય, આ બધી શરતો હોય આપણે, તો આપણે જેને ભગવાનની શરણાગતિ માટે એલિજિબલ થઈએ છીએ. અને આપણી જ્યારે શરણાગતિ આવી રીતે લઈએ છીએ ત્યારે આપણી શરણાગતિ સ્વીકારાય છે અને શરણાગતિ સ્વીકારાના ફળ રૂપે આપણને એ શાશ્વત પદ અથવા ભગવાનની પ્રાપ્તિ થાય છે, એટલે કે ભગવાનનું સનાતન ધામમાં આપણને જવાની અનુમતિ મળે છે અથવા પરમિશન મળે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ડેફિનેટલી બધાના પોતપોતાના ઘરના પ્રમાણે નિયમ હોય. આજે કોઈ બી જગ્યાએ આપણે જવું હોય તો આપણને શું એની બધી કન્ડિશન ને શરત ને બધું માનવું પડે ને. આજે ઘણી જગ્યાએ તો શું છે, ડ્રેસ કોડ બી હોય છે કે ભાઈ આ જગ્યાએ આમ જવું હોય તો તમારે આ ડ્રેસ કોડ આવી તમારે ફોલો કરવો પડે. તો અહીંયા બી આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બધી આપણી એલિજિબિલિટી કન્ડિશન્સ અને શરત કહે છે. જો આ બધું હોય અને સરસ રીતે શરણાગતિ લઈએ અને સ્વીકારવામાં આવે તો આપણે બી આરામથી ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં આપણે પહોંચી શકીએ અને એમને આપણે પામી શકીએ. જેમ કે છે કે તેઓ શાશ્વત પદને પામે છે. હવે 6થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ છે, હવે એમના ધામ વિશે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે પોતે પોતાના મુખથી. પેલા આપણે આગલા અધ્યાયમાં થોડું ઘણું એનું જ્યોગ્રાફિકલ લોકેશન સમજી ગયા હતા કે ભાઈ કેટલું સર્વોપરી છે, કેટલું ઉચ્ચ છે અને ઉચ્ચતમ લોક છે એ પ્રમાણે. હવે 6થા શ્લોકમાં કહે છે મારું તે ધામ. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે મારું તે ધામ ને ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. એટલે તમે કહેશો કે આ વળી કેવું ધામ કે જ્યાં નથી લાઈટ, નથી સૂર્ય, નથી સૂર્ય કે નથી ચંદ્ર, નથી ફાયર કે નથી ઇલેક્ટ્રિસિટી, કે વળી કેવું ઇલેક્ટ્રિસિટી હોય તો તમે કહેશો એર કન્ડિશન નથી, અરે ત્યાં તો ગરમી થશે, પંખા બી નથી તો શું કરવું મારે. એટલે આવું બધું જ છે. તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે સમજાવશે આમાં બી. જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી પાછા કદી આવતા નથી. હવે આ ચીજ આપણે થોડીક સમજી લઈએ. ડેફિનેટલી આ તો આપણે લાસ્ટ પાર્ટ જાણી ગયા છે કે ત્યાં પહોંચ્યા પછી કોઈ માણસ શું કામે આવે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આમ શું કે છે કે ત્યાં તો નથી સૂર્ય કે નથી ચંદ્ર, ના પ્રકાશિત નથી, એટલે કે પરમધામ ન તો સૂર્ય કે ચંદ્રના દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. તો શેનાથી પ્રકાશિત થતું હશે? હવે આપણે જાણી ગયા છીએ, આપણે જેમ ભગવાન શ્રી કૃષ્ણ 10મા અધ્યાયમાં અને બધામાં વિભૂતિ વર્ણનમાં વર્ણન છે કે ભાઈ સૂર્ય અને પ્રકાશનું જે તેજ છે એ પણ હું પોતે જ છું અને અગ્નિમાં જે ઉષ્ણતા છે એ હું પોતે જ છું. વીજળીમાં જે આપણે રોશની જે છે અથવા જે તાપ છે એ પણ હું પોતે જ છું. તો બધું ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ કહે છે. હવે જ્યારે પોતા પાસે જ આ બધું હોય તો પછી એને સૂર્ય અને ચંદ્રના પ્રકાશની ને અગ્નિ ને વીજળીની શું જરૂર, બોલો મને કહો. બધું એ પોતે જ છે અને એમના થકી જ બધું આપણે તેજીતમાન છે અને દેદીપ્યમાન છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જે ઓલું વિશ્વરૂપ દર્શનમાં બી જોયું કે હું આપનામાં લાખો સૂર્ય ચંદ્રો આ તે બધું ગ્રહો જોઈ રહ્યો છું અને બધાનું દેદીપ્યમાન આપ જ છે. એક સાથે હજારો સૂર્ય ઉગેલા હોય એમાં જેટલું તેજ હોય કદાચ એ આપણા બરોબર કરી શકે એ રીતે પણ વર્ણવે છે. હવે જયારે ભગવાન શ્રી કૃષ્ણના પોતાના પાસે જ આટલું સરસ મજાનું તેજ ને બધું હોય તો એને સૂર્ય અને ચંદ્રની કોની જરૂર?
સૂર્ય અને ચંદ્રની આપણને જરૂર છે, કારણ કે આપણે અત્યારે ભૌતિક દુનિયામાં રહીએ છીએ અને ભૌતિક દુનિયા અંધકારમય છે, અને એ અંધકારમાં રોશની પાડવા માટે, અજવાળું પાડવા માટે સૂર્ય છે, અને એ સૂર્યની રોશની આપણે માણીએ છીએ, અને સૂર્યનો પાછળનો જે સ્ત્રોત છે, એનો જે પ્રકાશ છે, એ ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. અને સાથે સાથે એ પણ કહે છે કે અગ્નિ અને વીજળી દ્વારા પણ નથી ત્યાં, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અગ્નિનો જે તાપ છે પણ એ પોતે જ છે, અને વીજળીની જે રોશની છે બધું બી પોતે જ છે, તો પછી બધાની બી શું જરૂર. એટલે કે આ રીતે આપણે સમજવાનું છે કે ત્યાં બધું જ છે, પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે કોના દ્વારા પ્રજ્વલિત થાય છે ને, અથવા આપણે અજવાળું ને બધું શું હોય છે, તો કે ભગવાન શ્રી કૃષ્ણના પ્રકાશ દ્વારા જ, એમના ત્વાદ દ્વારા. જ્યારે આપણે ઓલું સરસ બી જાણી ગયા હતા, અર્જુન કહે છે કે આપની એક આંખમાં સૂર્ય છે ને એક આંખમાં ચંદ્ર છે. ભગવાન શ્રી કૃષ્ણની આંખમાં જો સૂર્ય ચંદ્ર હોય તો પછી એના ત્યાં સૂર્ય અને ચંદ્રની બધાની શું જરૂર આપણે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એના ધામને વર્ણવે છે. આપણે જેમ નોર્મલી કયું હોય, આપણે નવું ઘર લીધું હોય અને ઘરમાં બધાને બોલાવ્યા હોય, આપણે કહે ને જો આ બેડરૂમ, આ મારો નોર્થ ઓપન, આ સાઉથ ઓપન, આ અહીંયા માર્બલ, આ ટાઇલ્સ, એવી રીતે બધું આપણે વર્ણવીએ ને, એવી રીતે અહીંયા બી સરસ મજાનું ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામને વર્ણવે છે. ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં કહે છે, આ બધી જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. ડેફિનેટલી આપણે પરમાત્માનો અંશ આપણામાં છે. બદ્ધ જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. હવે આના સંદર્ભમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણનો છે ને આપણા બધા જીવાત્મા ઉપર છે ને એક પ્રેમ છલકાય છે. આપણે જેમ માતા હોય અને એનો છોકરો હોય, બહુ સ્ટ્રગલ કરતો હોય, બહુ મહેનત કરતો હોય, સવારથી જાતો હોય કામે, સાંજના પાછો ઘરે આવતો હોય, ત્યારે માતા બિચારી શું કે, બેટા આવ, થાકી ગયો હોઈશ, આવ પાણી પી, શું ખાધું પીધું, શું કર્યું આજે, બરાબર ટિફિન ખાઈ લીધું તું ને, બરાબર ટાઈમ મળી ગયો હતો ને, બધું પૂછે કે નહીં માતા. તો એવી જ રીતે અહીંયા છે ને આ શ્લોકમાં આપણે જો બહુ ગુહ્ય રીતે જોઈએ ને, તો ભગવાન શ્રી કૃષ્ણનો છે ને આ બધા જીવો પ્રત્યે છે ને એનો પ્રેમ અથવા તો લાગણી છે ને આમાં છલકાય છે. આપણે જેમ માતા એના દીકરાને અથવા દીકરીને જોવે કે આટલું સંઘર્ષ કરીને, આટલું સ્ટ્રગલ કરીને આવે છે, પછી માતા શું કે, બેટા એક કામ કર ને, હવે થોડું ઘણું થઈ ગયું છે, બરાબર છે, આટલું બધું શું કામ ભેગું કરે, ક્યાં જવું છે, શું કરવું છે. કારણ કે એને શું દેખાતું હોય કે બિચારો છોકરો સવારે 6 વાગે ઉઠીને જતો હોય અને રાતના 9 વાગે 10 વાગે પાછો આવતો હોય, ડબ્બો લઈને જતો હોય, શું ખાતો પીતો હોય, કેવી રીતે કરતો હોય, કઈ ખબર ન હોય બધી, અને થાકેલો પાકેલો આવે ને બધું કરે. તો આ રીતે માતા એનો પોતાનો પ્રેમ છલકાવે અને કહે કે બેટા ભાઈ ઠીક છે, થોડું ઘણું હવે બીજો કંઈક જોબ ગોતી લે, આમ ગત, અને થોડુંક આમ કર, એમ કરે, બધું સાંત્વના આપે ને સરસ મજાની. તો એ શું છે, માતાનો પ્રેમ છે, માતાની લાગણી છે. એના સંતાનને આટલું સ્ટ્રગલ કરતા જોઈને, આટલી મહેનત કરતા છે ને, એને પોતાને થાય છે કે આ બિચારો કેટલું સ્ટ્રગલ કરે છે, શેના માટે, શું કરે છે આ બધું. એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ છે ને અહીંયા આપણને કહે છે કે આ બધા જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. એટલે આપણે ડેફિનેટલી એનું જે બાળક હોય એ પણ માતાનો અંશ જ છે ને, માતામાંથી તો આપણે બાળક આવેલું છે. આપણે એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ બધા જીવો મારા સનાતન અંશો છે. બદ્ધ જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે. આપણે બી શું છે, ભૌતિક દુનિયા સાથે કેટલું બધું સંઘર્ષ અને સ્ટ્રગલ કરતા રહીએ છીએ. આપણા ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયો અને શરીર સુખને આપણે તૃપ્તિ કરવા માટે મોહમાંથી આકર્ષિત થઈને, એનાથી મોહિત થઈને આપણે દિવસ રાત બધું મહેનત ને બધું કરતા હોઈએ, આમ કરતા હોઈએ, તેમ કરતા હોઈએ. એટલે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ થાય છે, આ બધું કરીને એને શું ફાયદો મળે છે, આટલો સંઘર્ષ કરીને શું કરે છે, કાંઈ તો એ નથી લઈ જવાનો સાથે. એટલે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને 6 ઇન્દ્રિયમાં સમજાવે છે કે 5 જ્ઞાનેન્દ્રિય અને સાથે સાથે આપણે મનનો પણ એમાં સમાવેશ થઈ જાય છે. આ રીતે 6 ઇન્દ્રિય ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. એટલે કે એક જાતનો આપણે છે ને પ્રેમ છલકાય છે ભગવાન શ્રી કૃષ્ણનો, એ રીતે આપણે આ શ્લોકમાંથી લેવાનો છે. આપણા માટે બી છે ને બહુ લર્નિંગ છે. આપણે ઘણી વાર આપણે શું છે, આવો બધો બહુ એકવાર શાંતિથી બેસીને વિચારીએ ને કે મારી આખી લાઈફમાં મેં અત્યાર સુધીમાં કર્યું શું, શું મેળવ્યું મેં, અને શું આમાંથી હું લઈ જવાનો છું. ત્યારે છે ને ઘણી વાર આપણને પોતાને રિયલાઇઝ થાય કે મારે જે મેળવવાનું હતું, મારે જે પ્રાપ્તિ કરવાની હતી, જેની પાછળ મારે ભાગવાનું હતું, એ ચીજ તો મેં એના માટે તો કાંઈ પ્રયત્ન જ નથી કર્યા. નથી મેં જ્ઞાન મેળવ્યું, કે નથી કોઈમાં મને સમય આપ્યો, કે નથી એના બારામાં વિચાર્યું. જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3જા અને 4થા શ્લોકમાં જ કીધું કે એવા સ્થાનની શોધ કરવાની છે કે જ્યાં પહોંચવાનું છે. તો એના માટે મેં શું કર્યું અત્યાર સુધી? કાંઈ નથી કર્યું, અથવા તો જે કાંઈ પણ કર્યું છે અલ્પ છે.
એની અગેન્સ્ટમાં મેં આ બાકી બધી ચીજો અને વસ્તુઓ માટે શું કર્યું અને કેટલો મારો સમય મેં વિતાવ્યો. તો આપણે બધું આ જ્યારે એકવાર રિયલાઇઝ થાય ને ત્યારે આપણને બધું સમજાય કે હા, આ પ્રમાણે હવે થોડુંક મારે ચેન્જ થવું જોઈએ અને થોડુંક ચેન્જ કરીને મારે આ પ્રમાણે મારી લાઈફને હવે આવી રીતે થોડુંક ડાયરેક્શન એને ચેન્જ કરીને એ પ્રમાણે વર્તવું જોઈએ. તો પછી ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકમાં કહે છે, જેવી રીતે પવન સુગંધની એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાં બીજા શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. હવે આ શ્લોકને આપણે કનેક્ટ કરીએ જ્યારે આપણે ભગવાન ઓલી આપણે સ્ટોરી લીધી હતી આપણે ભરત મહારાજની કે મરતી વેળા એટલે કે 8મા અધ્યાયમાંથી કે મરતી વેળા કેવા ભાવ હતો તો એવા ભાવથી એને હિરણનું શરીર મળે છે. તો હવે જ્યારે જેમ મેં કીધું આપણે કે ભાઈ એકવાર શાંતિથી બેસીને બધું વિચારીએ અને આવી રીતે આપણે જો ભાવ કેળવીએ કે ભાઈ ચાલો હવે મારે થોડું ઘણું ચેન્જ કરવું છે અને એ પ્રમાણેમાં આપણે પ્રગતિ કરવાનો કોશિશ કરીએ અને એકવાર આપણે જેમાં લાગી જઈએ તો જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધેલું કે જો પછી દ્રઢ નિશ્ચય પ્રમાણે એ તરત ને તરત સાધુ ને બધું બની જાય છે. એ પણ આપણે આગલા બધા અધ્યાયોમાં સરસ રીતે સમજી ગયા હતા. તો હવે આ શ્લોકમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા આપણને સમજાવે છે કે આપણે કેવા કેવા ભાવથી આપણું જીવન ગુજારીએ છીએ અને અંતકાળે આપણો કેવો ભાવ હોય છે એ જ ભાવ આપણો છે ને આગલા જન્મમાં આપણને મળે છે અને એની સાથે કમ્પેરિઝન આપે છે કે જેવી રીતે પવન સુગંધની એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે. હવે આને સમજવા માટે આપણે માની લો એક ગાર્ડન પાસે ઉભા છીએ અને ગાર્ડન માની લો રોઝ ગાર્ડન છે એટલે કે આખું ગુલાબોનું ગાર્ડન છે. હવે પવન એટલે કે હવા તો ચાલતી જ રહેતી હોય. આપણે થોડેક એ ગાર્ડનથી દૂરમાં ઉભા છીએ. હવે જ્યારે ત્યાંથી પવન હવા ચાલતી હોય ત્યારે આપણને શું છે એમાંથી ગુલાબના ફૂલની સુગંધ આવે. આપણે હવે એ પવન શું કરે છે, પવન તો કઈ ગુલાબને ટચ નથી કરતો અને એમાંથી ટચ કરીને સુગંધ ઉપાડીને પાછી પોતે આગળ વધે છે. એમ છે પવન તો કન્ટિન્યુઅસલી ચાલતો જ રહેતો હોય છે અને એ જેમ જે આવે એ પ્રમાણેની સુગંધ એની સાથે એ કેરી ફોરવર્ડ કરતો રહે છે. તો આપણે બી શું છે આ ભૌતિક દુનિયામાં આપણે જે આત્માનો જે પ્રવાસ છે આત્માની જે જર્ની છે એ તો કન્ટિન્યુઅસ રહેવાની છે. એકવાર આપણા શરીરમાં આવી ગયો છે એટલે કે પછી આપણે હવે એમાં જેવા જે ખ્યાલોને બધું લાવીએ જેવા જેવા ભાવ લાવીએ જ્યારે આપણા શરીર છોડશું ત્યારે એ જ ભાવ અને ખ્યાલ લઈને આપણો આત્મા આગળ વધી જશે પવનની જેમ એ ગુલાબને સુગંધ લઈને આગળ વધી ગયો અને એવી જ રીતે પછી જ્યારે બીજા દેહાંતરમાં પ્રાપ્ત કરશે બીજું શરીર ધારણ કરશે ત્યારે એ જ ભાવો ને એ બધા ગુણો એમાં આવી જશે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમજાવે છે કે જેવી રીતે પવન સુગંધથી એક સ્થળેથી બીજે સ્થળે જાય છે, આ ગાર્ડનમાંથી આપણે સરસ મજાની ગુલાબની સુગંધ લઈને જાય છે, તેમ જીવ પણ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. તો હવે આપણે જ્યારે આ રીતે સરસ રીતે થોડું ઘણું વિચારીએ અને મનોમંથન કરીએ કે ભાઈ હવે મારે થોડુંક ચેન્જ થવું છે, મારા હવે બધા જે ભાવો જે છે, મારી લાગણીઓ છે, મારો સમય જે છે, મારી વિચાર પ્રક્રિયા છે, મારા કાર્ય કરવાની પ્રક્રિયા છે, આ બધું જો થોડું ઘણું ચેન્જ કરું તો હોઈ શકે આપણે આપણો કારણ કે મૃત્યુ ક્યારે આવવાનું છે આપણને ખબર નથી. ગમે ત્યારે આવીને ઊભું રહેવાનું છે અને અંતકાળે જો આપણે જેવા જેવા ભાવને આપણે ભેગા કરેલા હશે એ પ્રમાણે આપણે આપણો આગલો જન્મ મળશે. એટલે કે આપણે છે ને આપણે આગલા જન્મના રચે કરતા બી આપણે પોતે જ છીએ એ રીતે આપણે કહી શકીએ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી ને તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. તો હવે આપણે ડિસાઈડ કરવાનું છે કે ભાઈ આપણે આપણા જીવનમાં કેવા ભાવોને અત્યારે એકત્રિત કરવા આપણા મનસ્થિતિમાં. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં કહે છે આ પ્રમાણે એટલે કે આ બધી સમજ્યા પ્રમાણે જીવ બીજું સ્થૂળ શરીર ધારણ કરીને અમુક પ્રકારના કાન, આંખ, જીભ, નાક તથા સ્પર્શેન્દ્રિય પ્રાપ્ત કરે છે કે જે મનની આસપાસ જૂથમાં એકત્ર હોય છે. અહીંયા સુધી પહેલા સમજી લઈએ. માની લો આવા ભાવ ને આ ને તેને બધું થઈ ગયું. જેમ ભરત મહારાજ લાસ્ટમાં એવા હિરણનો ભાવ લઈને ગયા તો નેક્સ્ટ જન્મમાં એને હિરણનો જન્મ મળ્યો. એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એકદમ સરસ રીતે સમજાવેલી છે કે આ પ્રમાણે બધું સમજ્યા પછી જેવા જેવા ભાવને બધા એકત્રિત કર્યા પછી બીજું સ્થૂળ શરીર ધારણ કરે છે. એટલે કે બીજું સ્થૂળ શરીર ધારણ કરીને પછી એમાં શું હોય છે જેમ કે ભાઈ માની લો ભરત રાજા મનુષ્ય હતા અને પછી આપણે હિરણ બન્યા તો આપણે મનુષ્યમાં બી આંખ, કાન, મોઢું ને બધું હોય એ અલગ જગ્યાએ હોય અને હિરણમાં બી આંખ, કાન, મોઢું ને હાથ, પગ ને બધું હોય અલગ જગ્યા હોય. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે અમુક પ્રકારના એટલે કે અમુક પ્રકારના કાન એટલે કે શું અમુક જેમ કે હાથીના કાન અલગ હોય, હિરણના કાન અલગ હોય, મનુષ્યના કાન અલગ હોય
એટલે કે જેવો જેવો એને શરીર મળ્યું એ પ્રમાણે એના અમુક પ્રકારના જે બધી ઇન્દ્રિયો હોય, ઇન્દ્રિયો તો બધી એની જ રહેવાની છે, આંખ કાન નાક જીભ બધું રહેવાનું જ છે, તો પણ શું છે અમુક પ્રકારના હિસાબે જેવું શરીર ધારણ કર્યું એ પ્રમાણે એના મળે છે. અને મનની આજુબાજુ બધા હોય છે, જેમ બધા મોસ્ટલી જો છે બધી ઇન્દ્રિયો એક સર્કલ બનાવીને કે એક ઓલામાં આપણે એકત્રિત થયેલી હોય એ રીતે વર્ણવે છે. હવે પછી કે છે એ રીતે ઇન્દ્રિય વિષયોના એક વિશિષ્ટ સમૂહને ભોગવે છે. એટલે કે આપણે આ બધા જે ઇન્દ્રિય છે ભેગા મળીને એક વિશિષ્ટ સમૂહ હોય છે અને પછી એને ભોગવે છે. એટલે કે જે પ્રમાણેનું શરીર મળ્યું હોય એ પ્રમાણેના આગલા જન્મમાં એને ભોગવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 10મા શ્લોકમાં કહે છે, મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જે પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે. અહીંયા આવી ગયા અને ભગવાન શ્રી કૃષ્ણ હવે બીજી બાજુ લીધી કે જો માની લો આપણે સમજી ગયા, એકવાર સરસ મજાનું મનોમંથન કરી લીધું બધું અને પછી આપણે ચેન્જ કર્યું અને માની લો મૃત્યુ આવી ગયું, આપણા એવા ભાવ હોય તો કદાચ હોઈ શકે આપણે આ જન્મમાં મોક્ષ પ્રાપ્તિ ન કરી શક્યા તો કદાચ એટલીસ્ટ આવતો જન્મ આપણને એવા કુળમાં તો મળે કે જ્યાંથી કરીને આપણી ભક્તિ માર્ગ આગળ વધે. તો આ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે મૂર્ખ મનુષ્ય, પણ હજી જે લોકો જો ન સુધરે અને જે લોકો ચેન્જ ન થાય એના માટે મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જે પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે. તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. કાંઈ કરતા કાંઈ જાણતા નથી, પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી છે હોય છે તે આ સર્વ જોઈ શકે છે. એટલે કે જે લોકોને આ બધું જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું હોય અને એ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી એ પ્રમાણે આગળ વધતા હોય અને ચેન્જ થતા હોય તો ડેફિનેટલી એ પણ એની પોતાની આગલી ગતિ સુધારી શકે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એકદમ ક્લિયર કટ સરસ રીતે સમજાવી દે છે. તો આ તમે જોઈ શકશો, આ પિક્ચર આવે છે જે માની લો આ માણસ ગાડી બાડી બધું લઈ તો લીધું પણ હજી એને કાંઈ જ્ઞાન નથી, ગાડી જરા અટકાણી, બોનેટ ખોલીને જોયું, કાંઈ સમજાતું નથી. એવો જ પછી જયારે કોઈ મેકેનિક આવે છે અને મેકેનિક જોવે છે સમજી જાય છે. તો આપણી પણ આ શરીર રૂપી જે ગાડી જે છે આપણે સમજવું જોઈએ કે આપણે આપણું શરીરને કેવી રીતે આપણે ચલાવીએ છીએ. આપણે ગમે ત્યારે શરીર અટકી જવાનું છે, ગમે ત્યારે શરીર બંધ પડી જવાનું છે ગાડીની જેમ, પણ આપણે જો સમજી લીધું હોય તો એ રીતે પ્રમાણે આપણે આપણો આગલો જન્મ બી આપણે સુધારી શકીએ છીએ. હવે જે લોકો આ બધા જ્ઞાની હોય છે એના માટે છે ભગવાન શ્રી કૃષ્ણ આત્મા સાક્ષાત્કારમાં સ્થિર થયેલા પ્રયત્નશીલ આત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે. પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિર થયેલા નથી તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા કે કશું કરી શકતા નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે લોકોને આ બધું જ્ઞાન હોય છે અને જીવતા જીવત આપણે આત્મ સાક્ષાત્કાર થઈ ગયો હોય છે અથવા તો એનો અનુભૂતિ થઈ ગઈ હોય છે અથવા તો અંદરથી જે અંતસ્ફૂર્ણા થાય છે એને સાંભળે છે, એને અનુભવે છે, એની પ્રમાણે વર્તે છે, એ આ બધું ચીજ આસ્તે આસ્તે સમજીને આગળ વધી શકે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે થોડો ટોપિક ચેન્જ કરે છે, થોડા બીજી ચીજ ઉપર આવે છે. મેં તમને કીધું આપણે કે આ અધ્યાયમાં ઘણી બધી બે ચાર ચીજ અલગ અલગ બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે. હવે અહીંયા કહે છે કે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું. ભગવાન શ્રી કૃષ્ણ બધા ગ્રહ, એને તો બધાના રાઈટ છે કારણ કે બધું પોતાના થકી છે. કોઈ પણ ગ્રહમાં એને રાઈટ ઓફ એડમિશન રિઝલ્ટ જેવું નથી, ગમે ત્યાં પોતે પોતાના ગ્રહમાં જઈ શકે છે અને મારી શક્તિ દ્વારા તેઓ ભ્રમણ કક્ષામાં રહે છે. તેવું એટલે કોણ? તો કે આ બધા બ્રહ્માંડો, બ્રહ્માંડોની અંદર ગ્રહો, ગ્રહોની અંદર નક્ષત્ર, તારામંડળ, આ જે કાંઈ પણ જે છે બધું ભ્રમણ કક્ષામાં રહે છે. જેમ આપણે પૃથ્વી ગોળ ગોળ ઘૂમે છે એવી રીતે હું ચંદ્ર થઈને હું સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. હવે આના સંદર્ભમાં જેમ આપણે લઈ લઈએ, એક આપણે આગલા અધ્યાયમાં જોયું તો કે જેમ ઓલી ચાર્લ્સ ડાર્વિનની થિયોરી આપણે ફેલ થાય છે એ રીતે અહીંયા બી આપણે શું છે, જેમ ન્યૂટનનો લો ઓફ ગ્રેવિટેશન છે. હવે લો ઓફ ગ્રેવિટેશન તો છે, બરોબર છે, એને આવિષ્કાર બી કરેલો છે. હવે એને જયારે આવિષ્કાર કર્યો એટલા માટે આપણે એને ન્યૂટન લો ઓફ ગ્રેવિટેશન કહીએ છીએ. પણ એ પણ આપણે શું કામ એમ કેવું જોઈએ? આપણે અરે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ 13મા શ્લોકમાં જ કીધેલું છે કે ભાઈ મારી શક્તિ દ્વારા તેઓ ભ્રમણ કક્ષામાં રહે છે. આ કોઈ ન્યૂટનનો લો ઓફ ગ્રેવિટેશન અથવા ન્યૂટનની ગ્રેવિટેશન નથી. આ ગ્રેવિટેશન તો ભગવાન શ્રી કૃષ્ણની પોતાની છે. એની શક્તિ દ્વારા જ આ બધા બ્રહ્માંડોમાં જેટલા ગ્રહો ને બધા જે છે એ ધારણ કરે પોતે જ કરી રહ્યા છે અને એની શક્તિ દ્વારા જ આ બધા ભ્રમણ કક્ષામાં રહી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણના પોતાના મુખેથી કહે છે આપણે અહીંયા. હવે પછી જોઈએ જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું ચંદ્ર થઈને હું સઘળી વનસ્પતિઓને જીવનરસ પ્રદાન કરું છું. આ શું છે કે ભાઈ ચંદ્ર થઈને બધી વનસ્પતિઓને, એટલે કે જે લોકોને માની લો થોડો ઘણો ઇન્ટરેસ્ટ હશે, જેમાં ઓર્ગેનિક ફાર્મિંગ ને બધું હોય છે ને, એમાં જેમ આજકાલ તમે ગૂગલમાં એમાં સર્ચ કરજો, ઘણી બધી ફોરેન કન્ટ્રીઝમાં બધી આવી ઓર્ગેનિક ફાર્મિંગ ઉપર કંપનીઓ બી બધી છે.
આપણે બધા થોડાક અત્યારે ઓર્ગેનિક ફાર્મિંગ જાણીએ છીએ, પણ ઘણી જગ્યાએ ઘણા વર્ષોથી ને બધું આ ઓર્ગેનિક ફાર્મિંગ ને ચાલી આવે છે, કે જેમાં એ લોકો શું છે, ચંદ્રની આપણે જે ગતિ હોય, ચંદ્રની જે પ્રમાણે ભ્રમણ કક્ષા હોય, ચંદ્રની જે પ્રમાણે રોશની હોય, એ લોકોનું આખું સ્ટડી કરીને એ પ્રમાણે વનસ્પતિને બધી ઉગાવે છે, અને એ પ્રમાણે જે ઉગાવે છે એમાં એ પ્રમાણેની વનસ્પતિઓ ઉગે છે, અને સાથે સાથે એવો સ્વાદ બી આવે છે, અને સાથે સાથે એવો કલર બી આવે છે એ બધી વનસ્પતિઓને બધામાં. તો આ થોડો ડીપ ટોપિક છે, આપણે અહીંયા એને ટચ નથી કરતા ડિટેલમાં, પણ જો કોઈને એવું વધારે ડીપમાં જાણવું હોય તો ગૂગલમાં સર્ચ કરજો, કનેક્શન બિટવીન અથવા રિલેશન બિટવીન આપણે મૂનલાઇટ અને આપણે ઓર્ગેનિક ફાર્મિંગ. તો આપણે બધું મળી જશે, અને એના સંદર્ભમાં જે ઘણી બધી કંપનીઓ બી છે એ બધાનું પણ ડિટેલ આપને એમાં મળી જશે. હવે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે 14મા શ્લોકમાં હજી એક પાછી બીજી ચીજ આપણને સમજાવે છે. હું જીવ માત્રમાં શરીરમાં જઠરાગ્નિ વૈશ્વાનર છું, અને હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારનું અન્ન પાચન કરું છું. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને છે ને આખી ડાયજેશન સિસ્ટમ આપણી સમજાવે છે. મેં કીધું ને આ અધ્યાયમાં ઘણી બધી અલગ અલગ ચીજો છે. તમે જુઓ અત્યાર સુધીમાં આપણે સાયન્સ આવી ગયું, લો ઓફ ગ્રેવિટેશન આવી ગયું, એગ્રીકલ્ચર આવી ગયું, પછી અહીંયા આપણે સાયન્સ પાછું આવી ગયું, ડાયજેશન સિસ્ટમ આવી ગયું, કેટલી બધી અલગ અલગ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આમાં આપણને સમજાવે છે. તો હવે આપણે જેમ કે આપણે ખોરાક લઈએ છીએ, એ ખોરાક આપણે નોર્મલી 4 પ્રકારથી લઈએ છીએ, જેમ અહીંયા વર્ણવેલું છે 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. એટલે કે માની લો પહેલા આપણે દાંતેથી ચબાવીને ખાઈએ છીએ, પછી આપણે પાણીને ગળી જઈએ છીએ, પછી આપણે કોક ચીજ આપણે ચાટીને ખાઈએ છીએ, જેમ કે કોઈક આપણે એવી કોઈ મીઠાઈ કે એવું કોઈ હોય, શ્રીખંડને થોડુંક આપણે ચાટીની પ્રમાણે ખાઈએ, અને કોક ચીજ આપણે ચગડીને ખાઈએ છીએ. પહેલા જીભ ઉપર મૂકીએ અને થોડી ઘડીને ચગડીએ અને પછી આપણે ગળીએ. એટલે કે આવી રીતે 4 રીતે આપણે આપણા ખોરાકને આપણે અંદર નાખીએ છીએ. હવે અંદર નાખ્યા પછી શું? પછીની ડાયજેશન સિસ્ટમ શું? આપણે સાયન્સમાં ને બધું તો ભણીએ છીએ, એ પણ ભગવાન શ્રી કૃષ્ણએ સરસ રીતે વર્ણવેલી છે. હું જીવ માત્રમાં એટલે કે દરેક જીવમાં શરીરમાં જઠરાગ્નિ, આપણે જાણીએ છીએ કે આપણા શરીરની અંદર આંતરડા હોય છે, તેમાં આપણે ઇન્ટેસ્ટાઇન હોય છે, અને ઇન્ટેસ્ટાઇનની અંદર આપણે એસિડ હોય છે. એ એસિડનું નામ શું છે? તો કે જેને આપણે જાણીએ છીએ જઠરાગ્નિ તરીકે, પણ એકચ્યુઅલી સાયન્સ કમ્પોઝિશન શું છે? એ હાઇડ્રોક્લોરિક એસિડ છે આપણે. અને એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વૈશ્વનાર છું. હવે જેમ આપણા ઇન્ટેસ્ટાઇનની અંદર હાઇડ્રોક્લોરિક એસિડ છે, તો એસિડનો મેઇન કેરેક્ટરિસ્ટિક શું છે? થોડુંક જલન ક્રિયા હોય, અથવા થોડુંક બળતણ હોય, અને થોડોક તાપ હોય, અથવા થોડી ઘણી આપણે રોશની ટાઈપ બી એવું નીકળે, ધુમાડો નહીં નીકળતો હોય. હવે એ જે એની અગ્નિનો જે તાપ છે, અથવા તો હાઇડ્રોક્લોરિક એસિડ કન્ટિન્યુઅસલી એવું બળતું કેવી રીતે રહે છે? તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હું શ્વાસ પ્રશ્વાસમાં, એટલે કે આપણે કોઈ બી આગને જલતી રાખવી હોય તો એને શું જોવે? કે ભાઈ ઓક્સિજન નહીં મળે, એટલે જો એને ઓક્સિજન મળતું રહે તો એ આગ પ્રગટતી જ રહેતી રહે, અને કાર્બન ડાયોક્સાઇડ કે એવું કઈ મળે તો એ આગ બુઝાઈ બી જાય. એટલે કે આપણે કન્ટિન્યુઅસલી આપણે ઓક્સિજન અંદર લઈએ છીએ, એના દ્વારા અંદરની જે આપણે જઠરાગ્નિ જે અગ્નિ જે છે, હાઇડ્રોક્લોરિક એસિડ જે છે, એ અગ્નિ કન્ટિન્યુઅસલી જલતી રહે છે, અને એ અગ્નિમાં આપણે જે ખોરાક ને બધું એમાં પાચન રૂપે જે નાખીએ છીએ એ પાચન થાય છે, અને એ પ્રમાણે આપણા બધા અલગ અલગ તત્વોને આપણને પોષક મળે છે, અને કાર્બન ડાયોક્સાઇડ આપણે બહાર કાઢીએ છીએ. એટલે કે શ્વાસ પ્રશ્વાસમાં રહીને, એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે આપણી આખી ડાયજેસ્ટિવ સિસ્ટમને બી અહીંયા એક શ્લોકમાં વર્ણવે છે. ભગવાન શ્રી કૃષ્ણ 15મા શ્લોકમાં કહે છે, હું દરેક જીવના હૃદયમાં રહેલો છું, બરોબર, અને મારાથી સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું છું, નિસંદેહ હું જ વેદાંતોનું સંકલન કરતા છું, અને હું સર્વ વેદોનો જ્ઞાતા બી છું. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે અહીંયા એક પાછી બીજી ચીજ શું કે છે આપણને? કે દરેક હૃદયમાં તો રહેલો છું, બરાબર છે, પણ મારાથી જ સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મૃતિ આવે છે. હવે આપણે ઘણી વાર લાઈફમાં એવું થાય છે કે આપણે માની લો, એક આપણે સ્ટુડન્ટનો જ એક્ઝામ્પલ લઈએ, કે ભાઈ માની લો એક્ઝામ માટે બધી જ સરસ રીતે તૈયારી વૈયારી બધું કરી લીધું, અને જ્યારે એક્ઝામમાં જાય ઘણી મહેનત કરી હોય, બધું કર્યું હોય, ઇવન આપણે લોકો એની પાસેથી રિવિઝન લઈએ ત્યારે બધું આખું ફટાફટ બધું બોલી જાય એકદમ સરસ રીતે, પણ હવે જ્યારે એક્ઝામમાં જાય છે ત્યારે ઘણીવાર શું થાય છે, સ્ટુડન્ટ પોતે બહાર આવીને કહે છે કે મમ્મી એવું થયું ને કે ભાઈ મારી સામે એક્ઝામ પેપર આવ્યું ને, મને કઈ યાદ જ ન આવ્યું, હું આખો બ્લેન્ક થઈ ગયો, જાણે કે મેં કઈ ભણ્યું જ નથી, જાણે કે મેં કઈ વાંચ્યું જ નથી, જાણે કે મેં કઈ યાદ જ નથી કર્યું, એવી ટાઈપનું થઈ ગયું, અને હું કાંઈ લખી ન શક્યો, બોલો એક્ઝામમાં. આ બધું કેવી રીતે થાય છે? અને પાછું એ કે હું જેવો એક્ઝામ ની બહાર આવ્યો ને, થોડી વાર પછી પાછું મેં પેપર જોઈને મને બધું યાદ આવવા માંડ્યું. અરે આ તો ચીજ મેં વાંચી હતી, આ તો હું લખી જ ન શક્યો, આ તો મને આવડી જ નહીં, આ તો એકદમ બરાબર મને આવડતી હતી, અત્યારે મને પૂછું હું યાદ કરીને બોલી શકું છું. આ બધું કેવી રીતે થાય છે?
ઘણી વાર આપણે પોતાને બી એવું થાય છે, માની લો કોઈ ચીજ એવી હોય ને ઘરમાં, આપણે હમણાં જ હાથમાં હતી, અરે મેં ક્યાં નાખી દીધી ચીજ, મને યાદ જ નથી આવતી. કલાકોના કલાક સુધી ગોતી આપણને ચીજ મળે નહીં, અને પછી અચાનક આપણને યાદ આવે, અરે હા એ ચીજ મેં વાં રાખી છે, જોતો ત્યાં પડી છે, હા જો ત્યાંથી મળી ગઈ ને, જો કેટલો ટાઈમ બગાડ્યો મેં, મને યાદ જ નહોતું આવતું મેં ક્યાં રાખી છે, મેં ક્યાં રાખી છે. આવું બધું કેમ થાય છે? કોણ આપણી મેમોરી લઈ જાય છે અને કોણ આપણને યાદ બી રડાવે છે ને બધું કરે છે? અહીંયા જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, મારાથી જ સ્મૃતિ એટલે કે મેમોરી, જ્ઞાન બી આપણને એમના થકી જ આવે છે, અને વિસ્મૃતિ એટલે કે ભૂલી જવાનું, ફોરગેટફુલનેસ, આ બધું ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ થાય છે આપણે. પછી એ જે સમજાવે છે, સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. એટલે બધાના વેદોમાં શું છે, ભગવાન શ્રી કૃષ્ણને જ આપણે જાણવાના છે. વેદોનું બી જ્ઞાન આપણે મેળવીને કોના બારામાં જાણીએ છીએ? ભગવાન શ્રી કૃષ્ણ બારામાં જ જાણીએ છીએ આપણે. નિસંદેહ હું જ વેદોનું સંકલન કરતા છું. વેદો પોતે જ રચયિતા છે. વ્યાસ મુનિએ તો ખાલી લખ્યા છે શ્રુતિ દ્વારા, પણ રચયિતા તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. ડેફિનેટલી રચે કોણ? જે જ્ઞાતા હોય જ રચે ને. આજે ભગવાન શ્રી કૃષ્ણ જે વેદોના જ્ઞાતા છે, એમણે જ પોતે રચ્યા છે, અને ઈ વાંચીને ઈ જ્ઞાન મેળવીને આપણે જાણીએ છીએ કોને? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ. એટલે આપણું જ્ઞેય બી એટલે જ્ઞાન મેળવવાનું લક્ષ્ય બી ભગવાન શ્રી કૃષ્ણ જ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક શ્લોકમાં બધી ચીજ આપણને સમજાવી દે છે. હવે પછી 16મા શ્લોક ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હવે ભગવાન શ્રી કૃષ્ણ આસ્તે આસ્તે પોતાના ધામ તરફ, આપણે પુરુષોત્તમ યોગ જે આપણે અધ્યાયનું નામ છે એના તરફ જઈ રહ્યા છે. જીવના બે પ્રકાર છે, ચ્યુત અને અચ્યુત. ભૌતિક જગતમાં પ્રત્યેક જીવ ચ્યુત પતનશીલ હોય છે. ચ્યુત એટલે કે શું? આપણે પેરિશેબલ, અથવા તો આસ્તે આસ્તે નાશવંત, એવી રીતે. અને આધ્યાત્મિક જગતમાં જીવ અચ્યુત હોય છે. એટલે કે અહીંયા મિનિંગ આપણે એવી રીતે લેવાનો છે, જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ભૌતિક જગતમાં દરેક જીવ ચ્યુત એટલે પતનશીલ, એટલે કે શરીર નાશવંત છે, પણ એની અંદર જે આત્મા જે છે એ નાશવંત નથી. એવી રીતે નથી લેવાનો કે ભાઈ જીવ એટલે કે આત્મા નાશવંત છે. જીવ એટલે કે ચ્યુત એટલે કે પતનશીલ, આસ્તે આસ્તે બોડી પેરિશ થતું જાય છે અને બોડી નાશ થતું જાય છે, પણ આત્મા પણ પરિવર્તનશીલ છે. એટલે આત્મા બીજા શરીરમાં પછી પ્રવેશે છે. એ રીતે આપણે લેવાનું છે. અને આધ્યાત્મિક જગતમાં જે છે એ જીવ અચ્યુત છે. એટલે કે એકવાર જયારે આધ્યાત્મિક જગતમાં કોઈ આત્મા મળે, પહોંચી ગયો હોય, મોક્ષ અથવા મુક્તિ પ્રાપ્ત થઈ ગઈ હોય, પછી ત્યાંથી ફરીથી પાછું આવતું નથી. એ પ્રમાણે પછી 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ બંને ઉપરાંત, એટલે કે આ જીવ અને અચ્યુત બંનેની ઉપરાંત, અથવા તો ભૌતિક જગત ઉપરાંત એક પરમ પુરુષ પરમાત્મા છે, જેઓ સાક્ષાત અવિનાશી ભગવાન છે, અને જેઓ ત્રણેય લોકમાં તે સર્વનું પાલન કરી રહ્યા છે. એટલે કે આપણે ચ્યુત અને અચ્યુત બંનેની ઉપરમાં એક પરમાત્મા તરીકે છે, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને હવે કહેશે. અહીંયા કે છે, હું ક્ષર તથા અક્ષર બેઉથી પર છું, અને હું સર્વોત્તમ છું. એટલે કે આપણે પુરુષોત્તમ યોગ અધ્યાયનું જે નામ છે એ પ્રમાણે. તે કારણે આ જગતમાં તથા વેદોમાં પરમ પુરુષ તરીકે પ્રખ્યાત છો, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે પ્રખ્યાત છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે પોતાને આપણને તેને ઓળખપત્ર આપે છે, કે પોતાને ઓળખાવે છે કે આ બધા કરતા એક પરમ પુરુષ જે છે એ હું છું, અને હું પરમ પુરુષ પરમાત્મા તરીકે ઓળખાવું છું, અને સર્વોત્તમ છું. આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. પછી આપણે જોઈએ છે કે શિવજી અને બ્રહ્માજી બધા લોકો ભગવાનની સ્તુતિ કરતા હોય છે, પ્રાર્થના કરતા હોય છે, કારણ કે એ લોકોનો બધાનો સ્ત્રોત બી ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. પછી 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એક મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે, અને બધું જાણનારો છે. બધું જાણનારો એટલે કે શું જાણનારો? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણના બારામાં જ્ઞાન, આત્મજ્ઞાન, આ ભૌતિક દુનિયાનું જ્ઞાન, કર્મ કોણ કરે છે, કોના હેઠળ બધા કર્મ થાય છે, ત્રિગુણી માયાથી કેવી રીતે ઓળંગવું, અત્યાર સુધી જે આપણને બધું જ્ઞાન મળી ગયું છે, એ બધું જ્ઞાન એમાં સમાવેશ થઈ જાય છે. એમાં આ રીતે કહે છે કે બધું જાણનારો છે. માટે હે ભરત પુત્ર, તું મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જા. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને અર્જુન દ્વારા આપણને એક સંદેશો મોકલાવે છે, એક મેસેજ મોકલાવે છે આપણને, કે મનુષ્ય તું મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જા. એટલે કે આપણને કે અર્જુન થ્રુ આપણને મેસેજ અત્યારે આપણી પાસે આવેલો છે. આપણે કે જો આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે કોઈ પણ ડાઉટ વગર, કોઈ જાતના કન્ફ્યુઝન વગર, સંશય રહિત થઈને સંપૂર્ણ રે, જેમ અર્જુને બધું જ સ્વીકારીને
એવું ક્યાંય નથી કીધું કે ભગવાન હું આ માનું છું, આ નથી માનતો, આ મને સ્વીકાર્ય છે, આ નથી સ્વીકાર્ય, આ સમજાય છે, આ નથી સમજાતું. એવું કોઈ ચીજ નહીં, કોઈ જાતનું કિંતુ પરંતુ નહીં, કોઈ જાતના ડાઉટ નહીં, કોઈ જાતનું કન્ફ્યુઝન નહીં, કાંઈ નહીં. બધું સંપૂર્ણપણે સરસ રીતે અર્જુન પોતે પૂરું બધું સ્વીકારે છે. આપણે 10મા અધ્યાયમાં અને 11મા અધ્યાયમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ વિભૂતિ વર્ણન અને પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડે છે ત્યારે. એટલે કે આ રીતે કોઈ પણ આપણે ડાઉટ વગર આપણે ભગવાન શ્રી કૃષ્ણના બારામાં જો આપણે માની લઈએ અને એના બારામાં બધું આપણે જ્ઞાન બી મેળવી લઈએ અને આ બધું ચીજ સમજી લઈએ કે ભાઈ ચાલો જે કાંઈ પણ થાય છે બધું એમના મરજી થકીની પ્રમાણે થાય છે. ત્રિગુણી માયાના હેઠળ જ આપણે અલગ અલગ બધી વસ્તુઓ કરીએ છીએ. એટલે કે આ બધી ચીજોનું નાની ચીજો જે બધી આપણે અત્યાર સુધી સમજ્યા એ બધી ચીજોનું આપણે જો જ્ઞાન મેળવી લઈએ અને જાણી જઈએ અને પછી જો આપણે ભગવાનની ભક્તિમાં પરોવાઈ જઈએ તો જેમ ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે મારું શાશ્વત પદ પામે છે. એટલે કે એ રીતે આપણે એના માટે એલિજિબલ થઈ જઈએ, આપણે એના માટે લાયક થઈ જઈએ અને એ આપણે ત્યાં સુધી આપણે પહોંચી શકીએ જે આપણા જીવનનું લક્ષ્ય છે. આપણે હવે છેલ્લા શ્લોક ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોમાં સર્વાધિક ગુપ્ત ભાગ છે અને મેં હવે પ્રગટ કર્યો છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણા જેટલા વેદો, શાસ્ત્રો, પુરાણ આ બધું જે છે એ બધાનો જે મોસ્ટ સિક્રેટ પાર્ટ હતો એ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણી સમક્ષ રજૂ કરી દીધો છે અને આપણને એનું પણ જ્ઞાન આપી દીધું છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે અને તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. પ્રયાસો એટલે ક્યાં પ્રયાસો? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરવાના આપણા પ્રયાસો અથવા તો એ જે ભગવાનનું જે ધામ છે સનાતન ધામ છે ત્યાં પહોંચવાનો આપણો જે પ્રયાસ કરીએ આપણે એમાં આપણને સંપૂર્ણ રીતે આપણને સફળતા મળવાના ચાન્સીસ વધી જશે અને ચાન્સીસ હોઈ શકે કદાચ આપણને મળી બી જાય આપણને. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. અહીંયા આપણો પૂર્ણ પરસોત્તમ યોગ પૂરો થાય છે. આપણે અધ્યાય નંબર 15 હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. ચલો ટાઈમમાં થઈ ગયું છે. કોઈ પ્રશ્ન હોય તો બી લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. ધર્મેશ પ્રભુજી આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. પ્રભુજી ભગવાન શ્રી કૃષ્ણ કોની સ્તુતિ કરે? ભગવાન શ્રી કૃષ્ણ કોની સ્તુતિ કરે? ભગવાન શ્રી કૃષ્ણ તો પોતે જ પોતાની સ્તુતિ કરે. કારણ કે મહાદેવજી તમે કહો છો એ પ્રમાણે એમની સ્તુતિ કરે. બ્રહ્માજી બી એમની સ્તુતિ કરે, બરોબર. તો કૃષ્ણ ભગવાન શ્રી કોઈ નિરાકાર શક્તિની સ્તુતિ કરે? ના, ભગવાન શ્રી કૃષ્ણ પોતે પોતાની સ્તુતિ કરે. એકચ્યુઅલી ભગવાન શ્રી કૃષ્ણ છે ને મનુષ્ય રૂપી જયારે આપણે લીધો, આપણે અવતરિત થયા ત્યારે નાનપણથી લઈને એમના જીવનકાળ દરમિયાન એમણે બધા કામ કરેલા છે અને એ રીતે જે આપણા શાસ્ત્રોમાં વિધિ વિધાનો બધા જે લખેલા છે એમણે એ રીતે બધા ફોલો બી કરેલા છે અને બધી ચીજ કરેલી છે. અને આપણે જેમ કે આપણે મહાભારતમાં ને બધામાં જોઈએ છીએ આપણે મહાદેવની પૂજા થાય છે, એ બધી થાય છે, તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણે કરેલું છે. કારણ કે એ ત્યારે મનુષ્ય રૂપમાં અવતરિત થયા હતા. એટલે કે એના એ દાખલો એવો બેસાડવા માંગતા હતા કે મનુષ્ય કેવી રીતે જીવવું જોઈએ, કોની સ્તુતિ કરવી જોઈએ, કોની પ્રાર્થના કરવી જોઈએ, ક્યાં ક્યાં પોતાના ધર્મો નિભાવવા જોઈએ. કોઈ જગ્યાએ એને કઈ ચીજ બાકી નથી રાખ્યું આપણને, કે જેથી કરીને એમ ભગવાન શ્રી કૃષ્ણ પોતે એક જગ્યાએ આપણને ભગવદ્ ગીતામાં જે શ્લોકમાં કહે છે કે આ સૃષ્ટિમાં મારે પામવા જેવું કઈ છે નહીં કે જે હું પ્રાપ્ત ન કરી શકું અને એવું કોઈ ચીજ મારા માટે નથી કે જે મારી પાસે ન હોય. તેમ છતાં બી ભગવાન શ્રી કૃષ્ણ જયારે મનુષ્ય રૂપે અવતર્યા એને બધી ચીજ આપણે કહી રહ્યા છીએ. ઇવન બાળપણમાં તોફાન મસ્તી બી કર્યા છે, બધાને પજવ્યા બી છે એને, અને મોટા થઈને બધાને જ્ઞાન બી આપ્યું છે. કોઈ ચીજ ક્યાંય એને બાકી નથી રાખી અને જયારે સ્તુતિ ને ભક્તિ કરવાનો વારો આવ્યો ત્યારે એ પણ એને કર્યું છે. બરાબર. પ્રભુજી, ડોંગરે મહારાજ નું જે ભાગવત છે ને એમાં એવું લખ્યું છે કે કૃષ્ણ ભગવાન બી પોતે સવારના વહેલા ઉઠતા ને ગાયત્રી મંત્ર કરતા ને ગાયોનું એ કરતા બધું. હાજી, તો હા એ માતાજી. ગાયત્રી મંત્ર કરતા હતા તો પછી હમણાં તો એમ કે છે ને કે ગાયત્રીમાં હું જ છું, તો આપણે શું સમજવાનું? તો એ જ થયું ને કે મેં કીધું ને ભગવાન શ્રી કૃષ્ણની પોતાની સ્તુતિ કરતા. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ કીધું ગાયત્રી મંત્રમાં બી ઓમકાર ને બધું હું જ છું ને ગાયત્રી મંત્ર બી હું જ છું, એટલે કે પોતે પોતાની સ્તુતિ કરતા ને. એટલે દ્રષ્ટાંત દ્વારા સમજાવવાની કોશિશ.
હમ. બરાબર છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન? મહેશ પ્રભુજી, આપનો કોઈ પ્રશ્ન? ના પ્રભુજી, આ અધ્યાયમાં બહુ જ મજા આવી. ભલે ટૂંકો હતો પણ ખૂબ જ મજા આવી સમજવામાં. ધન્યવાદ પ્રભુજી. પ્રભુજી તમારે પણ એ છે ને, અમે એક ધ્યાન એટલું સાંભળીએ છે ને, આમ એમ થાય કે પૂરું થઈ ગયું એવું થઈ જાય છે. ધન્યવાદ માતાજી. આમાં પ્રભુજી આપનો હેન્ડ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. 7મા શ્લોકમાં જે બદ્ધ જીવન કીધું, એટલે બદ્ધ નો મીનિંગ શું? બદ્ધ એટલે બંધાયેલો, આ ભૌતિક દુનિયામાં બંધાયેલો જીવન. આપણે બધા કંઈક ને કંઈક કારણસર આપણે અહીંયા બંધાયેલા છે, એટલા જ માટે આપણે મનુષ્ય જીવન લીધેલો છે. ઓકે, બીજા કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ. ઓકે, તો ચાલો કાલે આપણે ફરીથી મળશું. અધ્યાય 16મો જે દૈવાસુર વિભાગ યોગ છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે આ દુનિયામાં બે ટાઈપના માણસો છે, એક દૈવી પ્રકૃતિ વાળા અને એક અસુરી પ્રકૃતિ વાળા. તો એ આપણે સરસ રીતે સમજશું આપણે. ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ.